મિત્રો, ધારો કે તમારે કોઈને કહેવું છે કે તું કાયમ છે ને બહાના શોધી જ લેશે, તું કોઈ બહાનું શોધી જ નાખવું, આના માટે ઇંગ્લિશમાં કયો શબ્દ, કયું વાક્ય વપરાય? ધારો કે તમારે કહેવું છે કે તમારી અંગત બાબતો અહીંયા લાવવી નહીં, અહીંયા એવું કશું કોઈ મેટર અહીંયા લાવવાની નથી, તો આના માટે ઇંગ્લિશમાં કયું વાક્ય વપરાય? તો એવા વાક્યો છે જે તમે રોજબરોજના જીવનમાં ચોક્કસથી વાપરતા હશો. આવા વાક્યોનું ઇંગ્લિશ આજે આપણે સમજીશું. ખૂબ જ જરૂરી એવા વાક્યો છે. દરેકે દરેક વાક્ય માટે મિત્રો તમને છે ને 15 સેકન્ડનો સમય મળશે. એના માટે જે ટાઈમર છે એ નીચે આપેલું છે. આ ટાઈમર તમારે જોવાનું છે. 15 સેકન્ડનો સમય પૂરો થાય તમને સાચો જવાબ મળી જશે. સાચો જવાબ હોય તો 1 માર્ક પોતાને આપવાનો છે અને છેલ્લે કેટલા માર્ક્સ આવે છે ટોટલ કરીને કમેન્ટમાં લખવાનું છે. તો ચલો આપણે બધા જ વાક્યો શરૂ કરીએ. તો મિત્રો, આજે આપણે જોઈશું રોજિંદા વાક્યો, રોજબરોજના જીવનમાં વપરાતા વાક્યો. જેમ કે પહેલું વાક્ય છે કે હું 6 વાગે છે ને કાયમ 6 વાગે ઉઠી જાઉં છું. હું 6 વાગે ઉઠી જાઉં છું. આનું ઇંગ્લિશ શું થાય? હું ટાઈમર અહીંયા શરૂ કરું છું. ધ્યાનથી જુઓ, અહીંયા ટાઈમર શરૂ કરીએ છીએ આપણે, બરાબર છે? ટાઈમર સ્ટાર્ટ. હું 6 વાગે કાયમ ઉઠી જાઉં છું. સમય શરૂ થઈ ગયો છે. તો અહીંયા સમય સમાપ્ત થાય છે. હું કાયમ 6 વાગે ઉઠી જાઉં છું. આનું ઇંગ્લિશ થશે આઈ યુઝ્યુઅલી વેક અપ એટ 6 AM. યુઝ્યુઅલી એટલે કાયમ. ઓલવેઝ પણ તમે લખી શકો, યુઝ્યુઅલી પણ લખી શકો, નોર્મલી પણ લખી શકો, વાંધો નથી. આઈ યુઝ્યુઅલી વેક અપ એટ 6 AM. વેકઅપ છે એની જગ્યાએ તમે ગેટ અપ પણ મૂકી શકો. વાક્ય તમારું સાચું જ પડશે. ખૂબ જ સિમ્પલ વાક્ય છે. પહેલું વાક્ય હતું, સાદું છે. 1 માર્ક પોતાને આપી દેવાનો છે. ચલો નેક્સ્ટ વાક્ય તમે જોઈ શકો છો. એ છે મેં મારો ફોન બંધ કર્યો. મેં મારો ફોન બંધ કર્યો. ચલો આના માટે આપણે સમય જે છે હવે શરૂ કરીએ છીએ. સમય ધ્યાનથી તમારે જોવાનો છે. મેં મારો ફોન બંધ કર્યો. ખાસ યાદ રાખવાનું છે, બંધ કરવી કોઈ પણ વસ્તુ, આના માટે ઇંગ્લિશમાં કયો શબ્દ વપરાય છે ખાસ યાદ રાખો. જેમ કે દરવાજો બંધ કરવો, એના માટે ક્લોઝ વપરાય છે, બરાબર છે? પણ કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ બંધ કરવી, એના માટે ઇંગ્લિશમાં કયો શબ્દ વપરાશે? સમય સમાપ્ત થાય છે. મેં મારો ફોન બંધ કર્યો. બંધ કરવા માટે કયો શબ્દ છે? ચલો જવાબ છે આનો આઈ ટર્ન્ડ ઓફ. આઈ ટર્ન્ડ ઓફ. આઈ ટર્ન ઓફ માય ફોન. અહીંયા ડનો ઉચ્ચાર નહીં કરો ને તો પણ ચાલશે. આઈ ટર્ન ઓફ માય ફોન. મેં મારો ફોન બંધ કર્યો, બરાબર છે? અહીંયા તમે સ્વિચ ઓફ પણ લખી શકો, સ્વિચ ઓફ માય ફોન એવું પણ લખી શકાય. સાચો જવાબ હોય પોતાને 1 માર્ક્સ આપવાનો છે, બરાબર છે? ચલો આગળ જઈને જોઈએ. થર્ડ ક્વેશ્ચન છે કે તું કાયમ બહાના શોધી જ લે છે. તું કાયમ કંઈક ને કંઈક બહાનું કાઢી આવે છે, કાઢી જ લેશે. તો આ કાઢી લેવું, શોધી લેવું, આના માટે કયો શબ્દ વપરાય? બરાબર છે? સમય આપણે શરૂ કરીએ છીએ. તું કાયમ બહાના શોધી જ લેશે, અથવા તો મેં એક જવાબ શોધી કાઢ્યો, મગજમાં એક જવાબ વિચારી લીધો, બરાબર છે? તો આવું કંઈક શોધવું, આના માટે ઇંગ્લિશમાં શું વપરાય છે ખાસ? સમય સમાપ્ત થાય છે. અહીંયા એનું જે વાક્ય છે એ છે યુ ઓલવેઝ કમ અપ. કમ અપ એટલે કંઈક આઈડિયા, કંઈક વિચાર, એની સાથે આવવું, કંઈક શોધી કાઢવું, એને કમ અપ કહેવાય છે, બરાબર છે? યુ ઓલવેઝ કમ અપ વિથ એક્સક્યુઝિસ. યુ ઓલવેઝ કમ અપ વિથ એક્સક્યુઝિસ. એક્સક્યુઝ એટલે બાના. યુ ઓલવેઝ કમ અપ વિથ એક્સક્યુઝિસ. તું કાયમ બહાનાઓ શોધી જ કાઢતો હોય છે. યુ ઓલવેઝ કમ અપ વિથ આન્સર. તું કાયમ છે ને જવાબ શોધી જ કાઢતો હોય છે. યુ ઓલવેઝ કમ અપ વિથ એક્સક્યુઝિસ અથવા આન્સર્સ, તમે આવું મૂકી શકો. જેને આવડ્યું હોય પોતાને 1 માર્ક આપવાનો છે. નેક્સ્ટ વાક્ય છે તમારી અંગત બાબતો અહીંયા લાવવી નહીં. અહીંયા લાવવી નહીં, બરાબર છે? કોઈ પણ વસ્તુ વચ્ચે લાવવી, આના માટે ઇંગ્લિશમાં કયો શબ્દ વપરાય? કે તું કાયમ એની જ વાત વચ્ચે લાવી દે છે. તો આ લાવવાની જે ક્રિયા છે કે અહીંયા લાવવું નહીં, અહીંયા એની ચર્ચા કરવી નહીં, બરાબર છે? ખાસ આના માટે કયો શબ્દ છે? આપણે ટાઈમર શરૂ કરીએ છીએ. અહીંયા તમારી અંગત બાબતો અહીંયા લાવવી નહીં, બરાબર છે? શરૂ કરીએ ટાઈમર. અહીંયા બીજું એક ઉદાહરણ છે, એક એવું પણ છે કે તું જ્યારે એની વાત કરે, હું જ્યારે પણ એની વાત કરું ને, તું પૈસા વચ્ચે લાવી દેશે. તો આ લાવવાની જે વાત છે એના માટે ઇંગ્લિશમાં જે શબ્દ વપરાય છે, સમય સમાપ્ત થાય છે, એ શબ્દ છે
બ્રિંગ અપ શબ્દ કયો છે? બ્રિંગ અપ એટલે વચ્ચે લાવવું કે અહીંયા આ વસ્તુ લાવો અથવા ના લાવો, અંદર ચર્ચામાં લાવવું ના લાવવું, એના માટે બ્રિંગ અપ શબ્દ વપરાય છે. અહીંયા ના લાવવાની વાત છે. ડોન્ટ બ્રિંગ અપ યોર પર્સનલ મેટર એટલે તમારી અંગત બાબતો. અહીંયા હિયર ડોન્ટ બ્રિંગ અપ યોર પર્સનલ મેટર્સ હિયર, તમારી અંગત બાબતો છે ને અહીંયા લાવવી નહીં. ડોન્ટ બ્રિંગ અપ, બરાબર છે. ડોન્ટ બ્રિંગ અપ એ શબ્દ અહીંયા વપરાશે. નેક્સ્ટ વાક્ય જુઓ. ભલે બહુ બધા લોકો છે, ભલે ઇન્ટરવ્યુ આપવા બહુ બધા લોકો આવે છે, હું બધા કરતા અલગ તરી આવીશ. આપણી જોડે એવી ટેલેન્ટ છે કે હું બધા કરતા અલગ જ પડી જઈશ, બરાબર છે. હું બધાથી અલગ દેખાઈ જઈશ. તારો ડ્રેસ એવો છે કે તું બધા કરતા અલગ દેખાઈ જઈશ. બોલો આના માટે કયો શબ્દ છે? ચલો ટાઈમ શરૂ કરીએ છીએ. કયો શબ્દ આવશે? બધા કરતા અલગ પડવું, અલગ દેખાવવું. આના માટે કયો ઇંગ્લિશ શબ્દ વપરાશે? સમય શરૂ થઈ ગયો છે. આ શબ્દો તમને આવડશે તો ચોક્કસથી તમે વાક્ય બનાવી શકશો. તો સમય અહીંયા સમાપ્ત થાય છે. અને જે વાક્ય છે કે હું બધા કરતા અલગ પડવું, એના માટે ઇંગ્લિશમાં શબ્દ છે સ્ટેન્ડ આઉટ. કયો શબ્દ છે? સ્ટેન્ડ આઉટ. there will be many people there. ત્યાં બહુ બધા લોકો હશે. but I will stand out એટલે બધા કરતા હું અલગ પડી જ જઈશ. I will stand out. ત્યારે આ વાક્ય પ્રયોગ શબ્દ વપરાય છે. નેક્સ્ટ જે છે કે મારે લોકેશન જોવું પડશે, બરાબર છે. તપાસી લેવું પડશે. આના માટે કયો શબ્દ છે? મારે લોકેશન જોવું પડશે. એકવાર હું જોઈ લઉં. તો આ જે વાક્ય છે કે એકવાર હું નકશો જોઈ લઉં, એકવાર એનું એડ્રેસ જોઈ લઉં, એકવાર ઇન્ટરનેટ પર એના વિશે જોઈ લઉં. તો આના માટે કયો શબ્દ છે? ચલો વિચારો ફટાફટ. સમય શરૂ થઈ ગયો છે. મારે લોકેશન જોવું પડશે. આનું ઇંગ્લિશ તમારે લખવાનું છે. 5 સેકન્ડ બાકી છે. તો મિત્રો આનો જે જવાબ છે ધ્યાનથી જુઓ. મારે લોકેશન જોવું પડશે. આઈ નીડ ટુ એટલે મારે કંઈક કરવું પડશે. આઈ નીડ ટુ લુક અપ એટલે એકવાર જોવું પડશે. લુક અપ, હું એકવાર જવાબ જોઈ લઉં. આઈ નીડ ટુ લુક અપ ધી આન્સર, બરાબર છે. આઈ નીડ ટુ લુક અપ ધી લોકેશન. મારે એકવાર લોકેશન જોવું પડશે. મિત્રો નેક્સ્ટ જે વાક્ય છે કે મારે શોધવાનું છે ત્યાં કઈ રીતે પહોંચવું. મારે શોધવાનું છે. તો કોઈ વસ્તુ શોધવાની છે. આપણે ગુજરાતીમાં કહીએ ને કે હું ફોડી લઈશ, ત્યાં કઈ રીતે પહોંચવાનું છે. શોધવાનું છે. હું મારી રીતે મારું મગજ લગાવીને શોધી લઈશ. આના માટે ઇંગ્લિશમાં કયો શબ્દ વપરાય છે? કયું વાક્ય વપરાય છે? ચલો એ વિચારવાનું છે. સમય શરૂ થાય છે કે ત્યાં કઈ રીતે પહોંચવાનું છે? હું શોધી લઈશ. સમય શરૂ થઈ ગયો છે. વાક્ય પ્રયોગ કયો છે? જે શબ્દ આપણે શોધવાનું છે. શોધવાનું છે. હું શોધી લઈશ, હું ફોડી લઈશ, મારી રીતે હું મેળ પાડીને શોધી લઈશ. ચલો આના માટે કયો શબ્દ વાપરશો? મિત્રો આના માટે ઇંગ્લિશમાં જે શબ્દ વપરાય છે એ છે ફિગર આઉટ એટલે હું મારી રીતે આઈડિયા લગાવીને, ભેજું લગાવીને શોધી લઈશ. આઈ નીડ ટુ ફિગર આઉટ. નીડ ટુ એટલે મારે કરવાનું છે. આઈ નીડ ટુ ફિગર આઉટ, મારે શોધવાનું છે હાઉ ટુ ગેટ ધેર. આઈ નીડ ટુ ફિગર આઉટ હાઉ ટુ ગેટ ધેર. એ મારે શોધવાનું છે કે ભાઈ ત્યાં કઈ રીતે પહોંચવાનું છે. આ જેને માર્ક્સ આવ્યો હોય પોતાને 1 પોઈન્ટ આપવાનું છે. નેક્સ્ટ વાક્ય છે મારો સમય પૂરો થઈ રહ્યો છે. તો કોઈ વસ્તુ તમારી પાસે પૂરી થઈ ગઈ હોય અથવા થઈ રહી છે. આના માટે ઇંગ્લિશમાં કયો શબ્દ વપરાય છે? બરાબર છે. ખાસ સમજો. સમય પૂરો થઈ રહ્યો છે, બરાબર છે. હજુ પૂરો થઈ રહ્યો છે, આપણે એ રીતે બોલવું છે. ઠીક છે. સમય તમારો શરૂ થાય છે. અહીંયા 15 સેકન્ડ તમારી જોડે છે. મારો સમય પૂરો થઈ રહ્યો છે. આને ઇંગ્લિશમાં કઈ રીતે કહેશો? સૌથી વધારે તો કોઈ વસ્તુ પૂરી થઈ રહી છે. આના માટે ઇંગ્લિશમાં કયો શબ્દ વપરાય છે? તો મિત્રો આના માટે જે જવાબ છે, કોઈ પણ વસ્તુ પૂરી થવી, આના માટે ઇંગ્લિશમાં શબ્દ છે રન આઉટ. આઈ એમ રનિંગ આઉટ ઓફ એટલે કે જે પણ વસ્તુ પૂરી થઈ રહી હોય એના માટે કહેવાય છે રનિંગ આઉટ ઓફ ટાઈમ. આઈ એમ રનિંગ આઉટ ઓફ ટાઈમ મતલબ કે હવે ધીમે ધીમે મારો સમય જે છે પૂરો થઈ રહ્યો છે. એ ક્રિયા ચાલુ છે.
તમે ટાઈમની જગ્યાએ પૈસા મૂકી દો, મની. આઈ એમ રનિંગ આઉટ ઓફ મની. યાર મારા પૈસા છે હવે પૂરા થઈ રહ્યા છે અને મોંઘવારી એટલી વધી ગઈ છે કે મહિનો નીકળતો જ નથી. આઈ એમ રનિંગ આઉટ ઓફ. બરાબર છે. જો પૂરું થઈ ગયું હોય કઈ વસ્તુ, ધારો કે તમારે કહેવું છે કે દૂધ મારે પૂરું થઈ ગયું છે, તો આપણે રનિંગ નહીં મૂકીએ, આપણે શું મૂકીએ છીએ અહીંયા? હેવ રન. પૂર્ણકાળ છે. આઈ હેવ રન. રન જે છે એનું ત્રીજું રૂપ જે છે રન ક્રિયાપદનું, રન પહેલું રૂપ રન છે, બીજું રેન છે અને ત્રીજું રન છે. તો હેવ સાથે ત્રીજું રૂપ વપરાય છે. ખાસ યાદ રાખજો, હેવ સાથે ત્રીજું રૂપ વપરાય છે. આઈ હેવ રન આઉટ ઓફ મિલ્ક, મતલબ કે મારું દૂધ પૂરું થઈ ગયું છે. આપણા ઘરે દૂધ નથી, તમે કોઈને કહો છો કે થોડું દૂધ આપો ને, આઈ હેવ રન આઉટ ઓફ મિલ્ક, મતલબ કે મારું ઘરે દૂધ છે એ પૂરું થઈ ગયું છે. એ અર્થમાં વાક્ય છે. 1 પોઈન્ટ આપી દેશો જો સાચું હોય છો. ચલો નેક્સ્ટ વાક્ય છે, હું ત્યાંથી લંચ લઈ લઈશ. હું ત્યાંથી એ વસ્તુ લઈ લઈશ, હું ત્યાંથી કપડાં લઈ લઈશ, હું ત્યાંથી બાળકોને હું લેતો જઈશ. બરાબર ને? તો આના માટે કયો શબ્દ છે કે હું ત્યાંથી એ વસ્તુ, ત્યાંથી પાર્સલ લઈ લઈશ. તો કોઈ પણ વસ્તુ ત્યાંથી લઈ લઈશ, ત્યાંથી હું ઉપાડી લઈશ. બરાબર છે? ત્યાંથી હું એને કેચ કરી લઈશ. બહુ બધા શબ્દો છે. એના માટે ઇંગ્લિશમાં કયું વાક્ય આવશે એ તમારે વિચારવાનું છે. સમય શરૂ થઈ ગયો છે. હું ત્યાંથી લંચ લઈ લઈશ. બરાબર છે? હું ત્યાંથી લંચ લઈ લઈશ. મિત્રને કહેવું છે કે તું ત્યાં ઉભો રહેજે, હું તને ત્યાંથી લઈ લઈશ. આના માટે કયું વાક્ય આવશે? સમય અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આના માટે જે વાક્ય બનશે એ વાક્ય છે આઈ વિલ પિક અપ. પિકઅપ એટલે ત્યાંથી એ વસ્તુ લઈ લેવી, ત્યાંથી બાળકોને કે વસ્તુને કે પાર્સલ જે પણ છે પિકઅપ ત્યારે વપરાય છે. તો વાક્ય છે આઈ વિલ પિક અપ. આઈ વિલ પિક અપ ધી લંચ ફ્રોમ ધેર. ફ્રોમ ધેર એટલે ત્યાંથી. આઈ વિલ પિક અપ ધી લંચ ફ્રોમ ધેર. હું ત્યાંથી લંચ લઈ લઈશ, બપોરનું જમવાનું ત્યાંથી લઈ લઈશ. બીજું એક ઉદાહરણ છે કે હું બાળકોને છે ને ત્યાંથી લઈ લઈશ. આઈ વિલ પિક અપ ધી કિડ્સ ફ્રોમ ધેર. આઈ વિલ પિક અપ ધી કિડ્સ ફ્રોમ ધેર. તો ત્યાંથી લઈએ છીએ તો પછી ત્યાં મૂકવા માટે શું વપરાય? જેમ કે હું બાળકોને સ્કૂલે ઉતારી દઈશ. હું બાળકોને સ્કૂલે ઉતારી દઈશ. કોઈ પણ વસ્તુને ઉતારી દઈશ અથવા તો ત્યાં મૂકી દઈશ. હું કપડાં છે ને ત્યાં મૂકતો જઈશ. બરાબર છે? તો આના માટે કયો શબ્દ આવશે? ખાસ યાદ રાખવાનું છે. ચલો સમય તમારો શરૂ થાય છે. છેલ્લું વાક્ય છે, ધ્યાનથી લખજો. હું બાળકોને સ્કૂલે ઉતારી દઈશ. આને ઇંગ્લિશમાં કઈ રીતે લખશો? હું બાળકોને સ્કૂલે ઉતારી દઈશ, મૂકી દઈશ, જે પણ શબ્દ તમારે કહેવો હોય. બરાબર છે? આ વસ્તુને હું ત્યાં છોડી દઈશ. ચલો મિત્રો, આના માટે જે ઇંગ્લિશમાં શબ્દ છે એ છે ડ્રોપ ઓફ. અહીંયા એફ 2 વાર આવશે, ઓફ ડબલ એફ આવશે, ઓફ. I will drop off. I will drop off the kids at school. I will drop off the kids at school. હું બાળકોને સ્કૂલે છોડી દઈશ. બરાબર છે? ત્યારે ડ્રોપ ઓફ વપરાશે. જો તમને આ શબ્દ આવડ્યો હોય ચોક્કસથી પોતાને 1 પોઈન્ટ આપવાનો છે. તો મિત્રો કેટલા પોઈન્ટ થયા ટોટલ નીચે કમેન્ટમાં ચોક્કસથી લખશો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં મને એ પણ જણાવશો. અને ચેનલને જો પહેલી વાર તમે જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેશો. થેન્ક્સ ફોર વોચિંગ.